તો આ પાણીના કારણે છે આખો રસ્તો અત્યાર સુધી બ્લોક હતો અને હવે આ આ બિલખા વિસ્તારમાં જે વરસાદ પડતા એટલું બધું પાણી છે એ વધી ગયું હતું કે આ પુલ ઉપર કેડે કેડે પાણી હતું. જોવો હજી કેટલું આવે છે ગિરનારમાંથી પાણી. સાજુ પાણી ઉતરી ગયું ભાઈ. હવે તો આ લોકો હવે રોડ સાફ કરે, નકરા કાચ કાચ હતા. ગજબ પાણી હતું એમ. હા, કેટલું પાણી આવ્યું અહીંથી. જો આ પુલ હેઠળથી કેટલું હું આશરે પાણી જઈશ. બહુ પાણી એમ, ગજબ. સળબંબાકાર જેવું થઈ ગયું અત્યારે. જોવો ને તો બહુ પાણી છે અત્યારે. તો આ પાણીના કારણે છે આખો રસ્તો અત્યાર સુધી બ્લોક હતો અને હવે આ ધીરે ધીરે ફરતા વાસો ચાલુ થયો છે. તો જેને કારણે છે આ ટ્રાફિક કેટલી બધી છે. તો રસ્તો અત્યાર સુધી બ્લોક હતો. લગભગ આ પુલ ઉપર કેડે કેડે પાણી હતું, એને બદલે અત્યારે હાવ રસ્તો ખુલ્લો થઈ ગયો છે. તો ટ્રાફિક જામની સ્થિતિ છે, કારણ કે પાણી જેટલું છે ભાઈ. આ જુઓ, કારણ કે પુલ ઉપર છે પાણી એટલું બધું હતું કે ના પૂછો વાત. એને કારણે જો આ પાછળ કેટલી ટ્રાફિક થઈ ગઈ છે. બે સાઈડનો રસ્તો છે આ અત્યારે બ્લોક થઈ ગયો હતો રસ્તો. તો તમને દેખાડું પાણી કેટલું છે. જો વધારે પાણી હતું જેને કારણે છે રસ્તો આખો બ્લોક થઈ ગયો હતો. તો હજી પાણી કેટલું જાય છે. જો ઘણું પાણી જાય છે હજી. તો રસ્તો આખે આખો બ્લોક હતો. પાણીની એટલું બધું સ્તર હતું કે કેડ સમૂહ પાણી હતું અહીંયા.